વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય જાને રે. હા, હું એ જ પિંપળ છું. આજ વર્ષો પછી મને વાચા ફૂટી છે. મારે હળવા થવું છે, મારે કંઈક કહેવું છે. યાદ કરો એ દિવસો, સવારનું એ ધુમ્મસ, એ ખેતરો, એ ઉગતો સૂરજ, એ શેરી માંડ મહોલ્લા, ચબૂતરે પંખીઓનો કલરવ, એ જૂના કાચા રસ્તા. કેટલી સાદગી હતી, કેટલી મસ્તી હતી. યાદ છે એ મનોરંજન, એ તહેવારો. ગામ ચોરે એ બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીનું ચિત્રહાર, એ દિવાળીની ટીકડીઓને ઘરે ઘરે ઉઘરાવતા આયણી જાયણી, એ ઉત્તરાયણના ઝોલા લૂંટવા, એ જીલિયાનો મેળો ને ઉનાળાનું વેકેશન. યાદ આવી ગઈ અવળચંદાઈ, એ તોફાની યાદો. આ એ જ જગ્યા છે જેણે તમને સપના જોતા શીખવ્યું છે. આ એ મસ્તી છે, આ એ મજા છે જેને તમે હજી શક્યા નથી. ક્યાંય છાંયડો નહોતો, તેમ છતાં કોઈને તડકો લાગતો. વડલા કેરો બધાના ચહેરા પરિચિત પોતાના લાગતા. દરેકના દિલમાં નિખાલસ લાગણી હતી. મંદિરમાં વાગતી એ ઘંટડીઓ એટલે તમારું પ્રથમ સંગીત. એના સ્વરમાં એવી શાંતિ હતી કે તમારા બાળપણના બધા ડર, ચિંતા એક પળમાં ગાયબ થઈ જતા. હા, એ મારો ખોળો હતો. હા, હું એ જ પિંપળ છું. આજ મોટા શહેરની ભાગદોડ ભરી જિંદગીમાં મને ભૂલી પણ ગયા હશો. શહેરના મેટ્રો કલ્ચર સાથે તાલમેલમાં થોડી અડચણ પણ આવી હશે. ક્યાંક મારા ગામડિયા ગુણોને લઈને મને દોષિત પણ માનતા હશો. અરે કદાચ તમને થતું હશે કે મેં તમને શું શીખવ્યું, શું આપ્યું. અત્યારે ભલે જીવન 1000 દિશામાં દોડતું હોય, પણ તમે જ્યાંથી દોડવાનું શીખ્યા છો એ શરૂઆત મારા ખોળે થઈ છે.
યાદ કરો એ તળાવની મસ્તી, એ રમતો, યાદ કરો એ વાડાના વખડા જ્યાં માળો બનાવી કલાકો બેસી રહેતા હતા. યાદ કરો એ નદીનું ખારું પાણી ને બાવળના કાંટા. યાદ કરો એ તળપોજનો આટો ને મણુજનો માર્ગ. એ હાડ મારી નહોતી, એ મજાનું મસ્તીભર્યું બાળપણ હતું. આજની પેઢીને મોબાઈલ સાથે ઉછરતી જોઈને તમને ચોક્કસ થતું હશે કે હું બહુ નસીબદાર છું. એ અનુભવ, એ હિંમત, એ રૂઆબ કોને આપ્યો? મને હરખ થતો જ્યારે કોઈના મોઢે સાંભળાતું કે સુખનું સરનામું એટલે મારું ગામ. આજ એ જ ગામ સુખની તલાશમાં છે. એના જ એની પાસે નથી આવતા, મારે કોને ફરિયાદ કરવી? મને સંતોષ છે મારો માળો, મારો પરિવાર સુખી સંપન્ન છે. મારું સ્વાભિમાન છે કે મારા ખોળે 18 કોમ સાથે મળી સંપીને રહે છે. મારા ખોળે તમે ઘણું એવું શીખ્યા છો જે આજે તમારી ઓળખ છે. મેં ઘણા ડૉક્ટર, એન્જિનિયર, નેતા, બિઝનેસમેન સાથે સંપન્ન ખેડૂતો ઘડ્યા છે. મારી પણ મીઠી ફરિયાદ છે. મારા એકાદ પ્રસંગમાં તમારી હાજરી તો આપો. પિંપળ આજે પણ ત્યાં ઊભું છે, ખુલ્લા બાહુઓ સાથે. એ જ માટી, એ જ સ્નેહ અને એ જ ઘરપણું લઈને.